કેશોદના બાલાગામ મુકામે હર શાલની માફક આ વખતે પણ મહાસુદ બીજના રોજ દાસારામ બાપાનો જન્મજયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ વખતે પણ બાપાની 383મી જન્મજયંતિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે સામૈયા તેમજ અલગ અલગ રાસ મંડળીઓ તેમજ બપોરના તેમજ સાંજના તમામ આવનાર તમામ અતિથિઓને મહાપ્રસાદ તેમજ રાત્રિ દરમિયાન લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર તરીકે ઉમેશભાઈ બારોટ તેમજ વિવેક સાંચલા તેમજ વિશાલદાન ગઢવી પધારી કાર્યક્રમને રંગીન બનાવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભગત બાપા દ્વારા આવનાર તમામ દાતાઓ તેમજ નિવૃત્ત આર્મી જવાનોનું સાલ ઉડાડી સન્માન કર્યું હતું. નમસ્કાર, હું અલ્પેશ. આજે બાલાગામ ઘેડ વિસ્તારમાં પરમ પૂજનીય અને આપણે સૌ જેને અવતાર માનીએ છીએ એવા સંત શિરોમણી દાસારામ બાપાની 383મી જન્મજયંતિ નિમિત્તે સરકારશ્રીની આચારસંહિતા અને આ કોરોના કાળમાં લોકોનું મગજ ફ્રેશ રહે, લોકોને પોઝિટિવ વેવ્સ મળે એ માટે થઈ અને સોશિયલ ડિસ્ટન્સિંગ તેમજ માસ્ક સાથે આજે બાલાગામમાં દાસારામ બાપાના પ્રાટંગણમાં સરસ મજાની જન્મજયંતિનો એક સંતવાણી કાર્યક્રમ રાખવામાં આવ્યો અને જે કાર્યક્રમમાં કાલે સાંજથી લઈ અને અત્યાર સુધીમાં અનેક સગરભાઈઓ આખા ગુજરાતમાંથી આવ્યા અને આ સગરભાઈઓની પ્રસાદી માટે વિજયભાઈ કારણા તરફથી આ પ્રસાદી રાખવામાં આવી અને ઉમેશભાઈ બારોટ તેમજ વિવેક ચાંચલ અને વિશાલદાન ગઢવી જેવા કલાકારો આવ્યા અને ગામે ગામથી સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણામાંથી સગરભાઈઓ જોડાયા અને દાસારામ બાપાના ભજન કર્યા અને જન્મજયંતિની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી. મારું નામ ચતુરભાઈ સગર, હું અમરેલીથી આવું છું. આજે સંત શિરોમણી દાસારામ બાપાની આ 383મી જન્મજયંતિ છે. દર બીજે સરસ રીતે ભક્તો ગામોગામથી આવે છે અને બાપુનો પણ એવો આદર છે અને ભક્તો બહુ ગામોગામથી આવે છે અને અહીંયા દાદાની પ્રસાદ લઈ અને ખૂબ આનંદ અનુભવે છે. આવું બાલા ગામને આંગણે ખરેખર અમે એમ કહીએ તો સાહિત્યની ભાષામાં કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ સખી નૈનો માને, આજ બાલા ગામને આંગણે આજ ચંદન વર્ષા મેઘ, આવું સરસ મજાનું બાલા ગામને આંગણે આવું ભવ્યાતિ ભવ્ય બીજ ઉજવાઈ રહી છે, તો એમ એનાથી આ ભક્તોને જોઈ અને અમને પણ ખૂબ ખૂબ હૃદયનો આનંદ અનુભવીએ છીએ. અસ્તુ. રાવલિયા મધુના રિપોર્ટ, કેસો.